નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત ડોકા. વિડિયો લેક્ચર ની અંદર આપનું સ્વાગત કરું છું. 12મું ધોરણ ની અંદર 5મા ચેપ્ટર ની અંદર આપણે વાત કરવાની છે. આજે આપણે ગુડ વિધેય નું વિકલન સૌથી પહેલા સમજીએ. ગુડ વિધેય આપણે કેને કહેવાય, પછી એનું વિકલન કરવાનું છે. તો ગુડ એટલે અસ્પષ્ટ एकदम स्पष्ट है. संबंध स्पष्ट हो वाई बराबर एफ ऑफ एक्स स्वरूप कोई विधेय आप તો આપણે ડાયરેક્ટ એક્સ ની કિંમત મૂકો એટલે વાય મળે. આ રીતે સ્પષ્ટ વાત છે. પરંતુ હવે આપણને જો એફ ઓફ એક્સ વાય બરાબર ઝીરો આ રીતની વાત હોય, એટલે કે એક્સ અને વાય નો સંબંધ સ્પષ્ટ ન હોય, જેમ કે ઉદાહરણ સ્વરૂપે ઘણા બધા સમીકરણ લખી શકાય એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર માઇનસ વન બરાબર ઝીરો. બીજું આ રીતે લખાય એક્સ વાય પ્લસ એક્સ પ્લસ વાય બરાબર વન. આ રીતે જેની અંદર એક્સ વાય બરાબર ઝીરો બનાવવા શું થઈ ગયું, એક્સ અને વાય નું વિધેય અને ઇક્વલ ટુ ઝીરો. આની અંદર આવા પ્રકારના વિધેયો ની અંદર એક્સ તથા વાય નો સંબંધ સ્પષ્ટ નથી એટલે કે અસ્પષ્ટ છે. તો આ પ્રકારના વિધેયને ગુડ વિધેય કહેવાય. બહુ સહેલું છે, અસ્પષ્ટ હોય. તમે કહેશો કે આની અંદર y બરાબર f ઓફ x રૂપે ન લખી શકે, લખી શકે, y ને કરતા બનાવી શકે. જેમ કે જો આપેલું ઉદાહરણ છે એમાં તમારે y ને કરતા બનાવવું હોય તો આ રીતે કરી શકો. x સ્ક્વેર y સ્ક્વેર માઇનસ વન બરાબર ઝીરો, y સ્ક્વેર બરાબર વન આ બધું જશે, માઇનસ x સ્ક્વેર y ને કરતા બનાવો y બરાબર ઇન રૂટ વન માઇનસ x સ્ક્વેર. ખરેખર આ પ્લસ ઓર માઇનસ આવશે, આમાંથી બે વસ્તુ લખી શકાય વાય બરાબર વન માઇનસ એક્સ સ્ક્વેર અથવા તો વાય બરાબર માઇનસ અંદર વન માઇનસ એક્સ સ્ક્વેર. આ રીતે થશે. તો તમે જોયું કે ડાયરેક્ટ વાય અને એક્સ નો સંબંધ આપણને નિશ્ચિત નહોતો, સ્પષ્ટ નહોતો. એક્સ અને વાય વાળું ફંક્શન તો છે જ, એફ ઓફ એક્સ વાય બરાબર ઝીરો, એક્સ અને વાય બે ચલ આવે એ પ્રકારની વાત બરાબર ઝીરો. એની મદદથી આપણે સાદરૂપ આપી અને એક્સ અથવા તો વાય ને કરતા બનાવો એટલે એક્સ અને વાય વચ્ચેનો સંબંધ સ્પષ્ટ થાય. પણ હાલ અસ્પષ્ટ છે. આવા તો ઘણા બધા સમીકરણ છે. અમુક સમીકરણ ની અંદર થી વાય ને કરતા બનાવવો સહેલો પડે, અમુક સમીકરણ એવાય છે કે જે સમીકરણ ની અંદર થી વાય ને કરતા બનાવવું ખૂબ જ મુશ્કેલ થઈ જાય, અઘરો થઈ જાય, સાદુરૂપ ઘણું લાંબુ તમારે આપવું પડે. પછી છેલ્લે ફાઇનલ થાય કે ખરેખર વાય બરાબર શું મળે છે, અને એ પણ વાય નિશ્ચિત ફિક્સ છે કે વાય બરાબર એક્સ સ્ક્વેર પ્લસ ટુ. સ્પષ્ટ એક જ મળતું હતું એવું ન મળે, એક થી વધારે સ્વરૂપ ની અંદર આવી શકે. જેમ કે વાય બરાબર વર્ગમૂળ ની અંદર વન માઇનસ એક્સ સ્ક્વેર, અહીં વાય બરાબર માઇનસ વર્ગમૂળ ની અંદર વન માઇનસ એક્સ સ્ક્વેર છે. બે પ્રકારના વાય મળે આ અથવા તો. ખરેખર બે ભેગું કરીએ તો આ ખરેખર સમીકરણ તમે જોશો ને તો એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બરાબર વન આ એકમ વર્તુળ નું સમીકરણ છે. એક્સ અને વાય નો સંબંધ છે ને એ આ પ્રકારનો છે, એકમ વર્તુળ પ્રકારનો છે. એટલે એક જ નાનકડી વાત છે એવું વિધેય કે જેની અંદર એક્સ અને વાય નો સંબંધ સ્પષ્ટ ના હોય એ પ્રકારના વિધેય ગુડ વિધેય કહેવાય. આ ગુડ વિધેય નું વિકલન આપણે જો કરવું હોય તો ખૂબ જ સહેલું છે, વાય ને કરતા બનાવવાની જરૂર પણ નથી. જેમ કે આ પેલો દાખલો છે આપણો એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર માઇનસ વન બરાબર ઝીરો, ગુડ વિધેય છે. આનું વિકલન મારે મેળવવું છે એટલે કે ડીવાય વાય ડીએક્સ મેળવવા છે. તો આ રીતે વાય ને કરતા બનાવી વિકલન કરી શકાય. અને આ રીતે ન કરવું હોય, આપણે વાય ને કરતા ના બનાવવું હોય, સ્પષ્ટ એક્સ અને વાય વચ્ચેનો સંબંધ આપણે ન મેળવવો હોય, વાય બરાબર એફ ઓફ એક્સ ન લખવું હોય, સીધું જ વિકલન આપણે કરવું હોય તો ફી આપણે કરી શકશું. બંને બાજુ એક્સ ની સાપેક્ષ વિકલન લઈ જશું ડી બાય ડીએક્સ. તો એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર માઇનસ વન બરાબર ડી બાય ડીએક્સ, બંને બાજુ ઝીરો, બંને બાજુ એક્સ ની સાપેક્ષ વિકલન. આગળ વધીએ, ડી બાય ડીએક્સ કાર્ય નિયમ વાપરીએ. એક્સ સ્ક્વેર પ્લસ ડી બાય ડીએક્સ વાય સ્ક્વેર માઇનસ ડી બાય ડીએક્સ વન.
जीरो नो विकलन तो जीरो थशे। आगळ अहीं डाउन कट लागशे, टू डाउन एक्स अने टू माइनस वन कट प्लस, अहीं डाउन कट लागशे एक्स छे, एक्स होवा जोईए तो एक्स छे अने एक्स स्क्वेर होय तो ज सूत्र लागशे। अपनी पास सूत्र आ प्रकार नु छे, डी बाय डी एक्स, एक्स नी एन घात बराबर एम एक्स एन माइनस वन, डाउन कट आ डाउन अने पछी कट, सूत्र आ प्रकार नु छे। હવે ક્યારે લાગે તો કે એક્સ અને અહીં પણ એક્સ હોય તો અહીં એક્સ છે અને વાય છે તો સાંકળ નિયમ એક્સ ની જગ્યાએ જે રીતે આવેલું છે તેને એક્સ સમજીને જ વિકલન કરી નાખવાનું અને ગુણાકારમાં જે વધારાનું પદ છે જે વિધેય છે એનું વિકલન અહીં પાછું ડાઉન કર ટુ વાય ટુ માઇનસ વન ગુણ્યા ફૂલતાની ડી બાય ડી એક્સ વધારાના પદનું વાય એક્સ ના સ્થાને બેસી ગયું છે એક્સ હોય તો આપણે સૂત્ર લાગે સીધું જ વાય ના સ્થાને બેસી ગયું છે એટલે વાય નું પાછું વિકલન કરવું પડે डाउन कट पासू डीवाई बाय डीएक्स वन अचल नु जीरो बराबर जीरो आगर वो थी टू एक्स निम्न एक कट अरे एक प्लस टू वाई निम्न एक माइनस अरे एक डीवाई बाय डीएक्स बराबर जीरो अगर डीवाई बाय डीएक्स ने आपने करता बना दिया जो टू वाई डीवाई बाय डीएक्स बराबर माइनस टू एक्स बने वालों थी आप टू एक्स बराबर नहीं होली बाजू में माइनस टू टू वही बाजू थी कैंसिल डीवाई बाय डी एक्स फाइनल माइनस एक्स अने वाई से ना ले लियो आ रीतना आपने गुड विधेय नु विकलन मळे। खूब सेलो से गुड विधेय ना विकलन नी अंदर आई से नत करवानो बने बाजू विकलन ले लेवाना छे आपणे एक्स अने वाई नो संबंध स्पष्ट करवानो पण प्रयत्न नहीं करिए बने बाजू सीधा ज विकलन ले लेसु अने एमा डीवाई बाय डी एक्स ने करता बनावसु जेथी करीने दाखलो खूब ज सेलो पड़े। तो पांच कोई त्रण तरफ आप आगे बढ़िए अंदर आ त्रण दाखला में लिखेल है पेलो तीजो पांचमो त्रण त्रण दाखला खूब सहला है गुड विधेय आधारित है आंसर की शुरुआत करिए। चलो तो पेलो दाखलो है टू एक्स प्लस थ्री वाय बराबर साइन एक्स गुड विधेय है एफ ऑफ एक्स वाई बराबर जीरो साइन एक्स आ बाजू आए तो वाई ने करता इजीली बनाई सकते कोई प्रॉब्लम नहीं छता આપણે બનાવવા નથી કારણ કે સીધું જ વિકલન કરી શકાય બે બાજુ સીધું વિકલન કરી ડી બાય ડી એક્સ ટુ એક્સ પ્લસ થ્રી વાય અહીં પણ ડી બાય ડી એક્સ સાઈન એક્સ આ રીતની વાત છે। ચાલો આગળ ટુ અચળ બાર ડી બાય ડી એક્સ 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 વાયની સાથે સીધું વન લખી શકે થ્રી અચળ બાર ડી બાય ડી એક્સ વાય વિકલન આ પદને મળશે આ પદને મળશે અચળ બાર બને છે ભેગા કર્યા છે साइन एक्स नु विकलन सूत्र से कोस एक्स आ रीत बात है टू एक्स नु एक्स सापेक्ष विकलन वन था से प्लस थ्री डीवाय बाय डी एक्स बराबर कोस एक्स। चलो थ्री डीवाय बाय डी एक्स बराबर टू बराबर नी आ बाजू थी तो माइनस टू था से थ्री छेद में आवशे डीवाय बाय डी एक्स बराबर कोस एक्स माइनस टू बाय थ्री आ फाइनल आंसर। हवे एज रीते त्रीजो दाखलो छे एक्स प्लस डीवाय स्क्वेर इक्वल टू कोस वाय तो चलो गुड विधेय छे एफ ऑफ एक्स वाय बराबर जीरो कोस वाय आवा जो छे तो ई प्रकारनो विधेय थशे आपणे एक्स अने वाय ने करता बनाववा कंई पड़वुं नथी આપણે તો બંને બાજુ એક્સ ની સાપેક્ષ વિકલન લઈ લઈએ ચાલો ડી બાય ડી એક્સ એક્સ પ્લસ ડી વાય સ્ક્વેર આ બાજુ પણ એક્સ ની સાપેક્ષ ડી બાય ડી એક્સ કોસ વાય ચાલો આગળ વિકલન બંનેને મળશે આને મળશે આને મળશે અચળ બહાર કાઢી લઈએ એ ડી બાય ડી એક્સ એક્સ પ્લસ બી ડી બાય ડી એક્સ વાય સ્ક્વેર અહીં કોસ વાય નું જો કોસ એક્સ હોત તો માઇનસ સાઇન એક્સ થાય પણ વાય છે એક્સ ની જગ્યાએ અને એક્સ સમજીને જ કરી નાખશું સાઇન વાય અને વધારાના પદનું પાછું વાય નું એક્સ ની સાપેક્ષ વિકલન ચેઇન રૂલ સાંકળ નિયમ આગળ વધીએ એ એક્સ નું એક્સ ની સાપેક્ષ વિકલન વન બી અહીં પણ જો એક્સ હોય તો ડાઉન કટ લાગે એક્સ ની જગ્યાએ વાય છે તો ડાઉન કટ લગાડી દઈએ એક્સ સમજીને ટુ વાય ટુ માઇનસ વન પાછું એક્સ ની જગ્યાએ વાય હતા અને વધારાના પદનું વિકલન વાય નું એક્સ ની સાપેક્ષ चेन रूल डीवाय बाय डी एक्स आकड़ नियम प्रमाण माइनस साइन वाय डीवाय बाय डी एक्स खूब सहलू है गोठवणी से ए प्लस टू बी
वाई ની બે માંથી એક ઘાત બાદ એટલે 1 એટલે 2by dy dx બરાબર sin y dy/dx આ રીતે થશે dy/dx ને કરતા બનાવી લઈએ આ સ્ટેપ આ બાજુ આ સ્ટેપ બરાબર ની આ બાજુ 2by dy/dx પ્લસ sin y dy/dx इक्वल टू माइनस ए चलो dy/dx करता बनाइए तो 2by प्लस sin y થશે બરાબર માઈનસ એ છે dy/dx ને કરતા બનાવી તો છેદમાં dy/dx બરાબર માઈનસ એ ના છેદમાં 2by प्लस sin y આ રીતે dy/dx આપણને ખૂબ જ સરળ રીતે મળી જશે બહુ સેલું છે ગુડ વિધિ ની અંદર બંને બાજુ વિકલન લેવા પણ dy/dx એ કરતા બનાવો સેમ પાંચમો દાખલો છે x2xy + y2 = 100 f(xy) = 0 છે બંને બાજુ d/dx વિકલન લઈ અને dy/dx ને કરતા બનાવી અને ગણી શકાય તમે ટ્રાય કરજો આ રીતે ગુડ વિધિ ના દાખલા થઈ શકે તો ચાલો સાતમો દાખલો ગણીએ sin2y + cosxy અને k રકમ જોતા જ આપ જાણો છો કે આની અંદર cos xy છે y ને કરતા બનાવો હોય તો ખૂબ અઘરું પડે આ થીટા ની અંદર xy છે છૂટું પાડવું પડે x અને y ને ખૂબ અઘરું પડે સાદું રૂપમાં આપણે પડતા નથી ગુડ વિધેય છે કે આ બાજુ આવે f(x)y = 0 આ સ્વરૂપનું ગુડ વિધેય છે તો એનું વિકલન મેળવવું છે તો વિકલન મેળવવા માટે સિમ્પલી બંને બાજુ આપણે x ની સાપેક્ષ વિકલન કરી નાખશું ચાલો sin²y + cos(xy) बराबर d/dx k अचर છે બંને ને વિકલન મળશે સરવાળાનો કાર્ય નિયમ d/dx અહીં sin²y છે એટલે sin y² થશે પ્લસ d/dx cos(xy) બરાબર k નું 0 ચાલો સૂત્ર કયું લાગશે x ની જગ્યાએ sin y આવી ગયું છે કારણ કે x² હોય x ની સાપેક્ષ વિકલન ડાઉન કરતી મદદથી કરી શકીએ અહીં 2 ડાઉન થશે આ એક સમજી લેવાના sin y બેમાંથી એક કટ ગુણાકારમાં વધારાના પદનું વિકલન વિધેયનું તેથી x ની જગ્યાએ છે sin y નું પાછું વિકલન થશે ભૂલતા નહીં પ્લસ cos x નું - sin x થાય પણ x ની જગ્યાએ x / y એટલે થશે - sin xy અને પાછું ગુણાકારમાં d/dx xy બરાબર 0 ચાલો સાદું રૂપ આગળ વધારીએ 2 sin y બે માંથી એક બાદ એટલે એક કાર પાછું x d/dx sin x હોય તો cos x થાય પણ x ની જગ્યાએ y છે અને x સમજી લો એટલે cos y અને પાછું y નું પાછું બોલતા ની x ની જગ્યાએ y છે x ની સાપેક્ષ વિકલન કરવાનું y છે એટલે y નું પાછું સાંકળ નિયમ પ્રમાણે ચેઇન રૂલ પ્રમાણે વિકલન કરવું પડે d/dx પ્લસ માઇનસ માઇનસ થશે અને sin xy પ્લસ માઇનસ માઇનસ થશે અને sin xy ગુણાકાર ની અંદર છે સાદુરૂપ આપી દઈએ પ્લસ માઇનસ માઇનસ sin xy ગુણાકાર ની અંદર વિકલનનો કાર્ય નિયમ x dy/dx પછી પ્લસ નિશાની આ વખતે y એમનું પાછું x નું x ની સાથે ચેક કરીએ x એમનું y નું વિકલન y એમનું x નું વિકલન બરાબર 0 સિમ્પલી સાદુ રૂપ આપવાનો પ્રયત્ન કરીએ 2 sin y cos y એટલે sin 2 y લખી શકાય 2 sin alpha cos alpha એટલે sin 2 alpha થાય dy/dx છે માઇનસ sin xy અહીં x dy/dx છે sin xy x dy/dx પ્લસ y x ની સાપેક્ષ વિકલન 1 બરાબર 0 આ રીતે છે ચાલો આનો ગુણાકાર આની સાથે થશે અને આની સાથે થશે sin 2y dy/dx - x into sin xy ગુણ dy/dx પછી પ્લસ માઇનસ માઇનસ y into sin xy = 0 વિકલન કરવાનું છે dy/dx કરવાનું છે ચાલો dy/dx કરતા બનાવો
डिवाइड बाय डीएक्स कॉमन साइन टू वाई, साइन टू वाई से माइनस एक्स इंटू साइन एक्स वाई आर इतनी बच्चे आज के पावर जो जैसे प्लस के जैसे वाई साइन एक्स वाई आपको छेद में हो से तो डिवाइड बाई डी एक्स फाइनल थी जैसे डिवाइड बाई डी एक्स बराबर वाई साइन एक्स वाई छेद में साइन टू वाई माइनस एक्स साइन एक्स वाई सिंपल आ रीते आपने डिवाइड बाई डी एक्स साइन डिवाइड बाई डी एक्स बढ़ी गया तो गुड विदिंग विकलन खूब सहेलू है सर्वप्रथम अपने विधेय के एकू से समीकरण जे एकू से बने पास विकलन ले लेवानो અને ડીવાય બાય ડીએક્સ ને કરતા બનાવવાનું આ રીતે ગુડ વિધેયના વિકલિતો મેળવી શકાય.